ડભોઈ નગર તેમજ તાલુકામાંથી પણ લોકો હવે કોરોના સામે લડત આપવા સરકાર સમક્ષ આવી રહ્યા છે. આર્થિક સહાય કરીને દેશના પ્રથમ નાગરિક હોવાનું સાબિત કરતા રહ્યા છે. આજે ડભોઈ સર્કિટ હાઉસ ખાતે ડભોઈ કાયાવરોહણ ગ્રામજનોએ પીએમ કેર માટે રૂપિયા 55,000 તેમજ સીએમ ફંડ માટે રૂપિયા 33,300 નો ચેક ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાને સુપરત કર્યો હતો. આ સાથે કમલેશભાઈ થુવાવી તરફથી 11,000, દીક્ષિતભાઈ નારિયા તરફથી 11,000, યશ મુકેશભાઈ શાહ તરફથી 11,000, નિમેશ પટેલ તરફથી 11,000 અને સુનિલ શાહ અને સંજય પંડિત જય ભોલે કન્સ્ટ્રક્શન તરફથી 11,000. આમ કુલ મળીને 1,43,300ની માતબર રકમના આર્થિક સહાયના કુલ 9 ચેક ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાને સુપરત કરાયા હતા. આ પ્રસંગે પ્રાંત અધિકારી હિમાંશુ પરેખ, વકીલ અશ્વિનભાઈ પટેલ, ભાવેશ પટેલ, સુખદેવભાઈ પાટણવાડિયા, ડોક્ટર સંદીપ શાહ, બીરેન શાહ, શશિકાંતભાઈ પટેલ, દિનેશ પટેલ, હિતેશભાઈ પટેલ સહિત આગેવાનો અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. હાલ ચાલી રહેલી કોરોના મહામારી સામે લડત આપવા માટે સરકારની સહાય કરવા બદલ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા તમામનો આભાર વ્યક્ત કરાયો હતો. પીએમ કેર અને સીએમ રિલીફ ફંડમાં હમણાં દાનની સરવાણી ચાલુ છે. દર વખતની માફક આજે પણ ટોટલ 1,43,300 રૂપિયાના ચેકો અહીંયા આગળ આપવામાં આવે, જેમાં 55,000 કાયાવરોહણના ગ્રામજનો તરફથી પીએમ કેરમાં અને 33,300 કાયાવરોહણ ગ્રામજનો તરફથી સીએમ રિલીફ ફંડમાં આપવામાં આવ્યા છે. સાથે જ થુવાવીથી કમલેશભાઈ તરફથી 11,000, દીક્ષિતભાઈ નારિયા ગામ તરફથી 11,000, યશ મુકેશભાઈ શાહ તરફથી 11,000 અને નિમેશભાઈ પટેલ તરફથી 11,000, સુનિલભાઈ શાહ જય અને સંજય પંડિત જય ભોલે કન્સ્ટ્રક્શન તરફથી પીએમ કેરમાં 11,000. આમ કરીને ટોટલ 9 ચેકો આપવામાં આવ્યા છે. આજેમાં 1,43,300 રૂપિયા ટોટલ છે, 1,10,000 પીએમ કેરમાં અને બાકી 33,300 સીએમ રિલીફ ફંડમાં. હું આ તમામનો દિલથી આભાર માનું છું. જેમ મેં અગાઉ કીધું છે આપના મારફત કે કોરોના નામની મહામારીમાં લડવા માટે આપણે સરકારની જોડે ઊભા રહેવું જોઈએ. ચાહે આપ સીએમ કેર્સમાં આપો, સીએમ રિલીફ ફંડમાં આપો, આપણે આપણું યોગદાન આવા કપરા સમયમાં સરકારમાં આપવું જોઈએ અને સ્વૈચ્છિક રીતે આ દાતાઓ દ્વારા યોગદાન આપવામાં આવી રહ્યું છે. એ બદલ ડભોઈ તાલુકાના તમામ દાતાશ્રીઓનો હું વિશેષ આભાર માનું છું. અને આ જ રીતે જ્યારે પણ આવી કપરી પરિસ્થિતિ હોય ત્યારે આપણે આપણા વડાપ્રધાનને, આપણા મુખ્યમંત્રીની પડખે ઊભા રહીએ. એમની જરૂરિયાતમાં એવું નથી કે ફક્ત આર્થિક યોગદાન જ આપ્યું હોય, જ્યારે પણ જરૂર પડે તન મન ધનથી આપણે સરકારને મદદરૂપ થઈએ.